જે સિરીઝ ચાલે છે ગુજકેટ 2020 રિવિઝન સિરીઝ, જેમાં જોઈશું આજનું ચેપ્ટર છે પૃષ્ઠ રસાયણ. એમાં જે રિવિઝન કરીશું આપણે રિવિઝનમાં પૃષ્ઠ રસાયણ. પહેલા પૃષ્ઠ એટલે શું? પહેલા તો પૃષ્ઠ એટલે શું રિવિઝન કરતા પહેલા આ પહેલાના એટલે કે અગાઉના ચેપ્ટર જે છે એ ઓલરેડી આપણે અપલોડ કરી દીધા છે. ચેપ્ટર 1 ઘન અવસ્થા, ચેપ્ટર 2 દ્રાવણ અને ચેપ્ટર 3 વિદ્યુત રસાયણ. બંનેના ત્રણ ચેપ્ટર આપણે ઓલરેડી ચેનલ પર અપલોડ કર્યા. ન જોયા હોય તો જોઈ લેવા. રસાયણ પહેલા તો પૃષ્ઠ એટલે શું થિયરી છે ચેપ્ટરમાં બધી. પહેલા પૃષ્ઠ એટલે કે બે જથ્થામય કલાઓનું અલગ કરતી હદ અથવા સીમા, જેને આપણે પૃષ્ઠ કહીશું. બે જથ્થામય કલા છે, ઘન છે અથવા પ્રવાહી છે, અથવા પ્રવાહી અથવા ઘન છે, જેને બે અલગ કરતી જે આપણે સીમા અથવા તો હદ છે એને શું કહીશું? પૃષ્ઠ કહીશું. તો દર્શાવવાની રીત જે છે ઘન અને પ્રવાહી, તો આડી લીટી વડે દર્શાવવામાં આવે. આડી લીટી અથવા તો સ્લેશ અથવા તો ઊભી લાઈન, એને બે ભાગ કરવામાં આવે જે દર્શાવે ઘન અને પ્રવાહી બે જથ્થામય કલા છે. એ રીતે ઘન અને પ્રવાહી આ રીતે દર્શાવવામાં આવશે. હવે ભણવાનું છે આપણે છે અધિશોષણ. અધિશોષણ એટલે શું? પહેલા તો અધિશોષણ એટલે કે ઘન અથવા પ્રવાહીની સપાટી પર અણુઓનું આકર્ષાય અને જળવાય રહે. તો ઘન અથવા પ્રવાહીની સપાટી પર અણુઓ આકર્ષાય, જળવાય રહે અને તેની સાંદ્રતા સપાટીની અંદર રહેલા અણુ અને તેના અણુ કરતા કેવી હોય? વધારે. એટલે કે સપાટી પર થાય છે શું અધિશોષણમાં? તો ઘન અથવા પ્રવાહીની સપાટી પર અણુઓ આકર્ષાશે, એ સપાટી પર જળવાય રહેશે. સપાટી પર જે રહેલા છે કણો છે અથવા જે સપાટી પર રહેલા છે એની સાંદ્રતા જે છે એ અંદર રહેલા કણોની સાંદ્રતા કરતા કેવી હશે? વધારે હશે. અંદર રહેલા કણોની સાંદ્રતા કરતા વધારે હશે. તો આ જે ઘટના છે એ ઘટનાને અધિશોષણ કહેવાશે. એટલે અધિશોષણ એટલે શું? તો કે ઘનની પ્રવાહી સપાટી પર અણુઓ આકર્ષાશે, જળવાઈ રહેશે. એના કણોની સાંદ્રતા જે છે અંદર રહેલા કણોની સાંદ્રતા કરતા કેવી હશે? વધારે હશે. અને આ ઘટના છે એ ઘટનાને અધિશોષણ કહેવાશે. અધિશોષણના ઉદાહરણ તો કે ચારકોલ જે છે એ ચારકોલની સપાટી પર તો કે ઓક્સિજન છે, હાઇડ્રોજન છે, NH3 એમોનિયા છે, કાર્બન મોનોક્સાઇડ છે, SOCl2 અથવા તો Cl2, આ બધા વાયુ ભરેલા પાત્રમાં જો ચારકોલ મૂકવામાં આવે તો ચારકોલની સપાટી પર આ બધા વાયુનું અધિશોષણ થશે. બધા વાયુનું ચારકોલની સપાટી પર અધિશોષણ થશે. એવી રીતે મિથિલિન બ્લુનું દ્રાવણ છે, એમાં જો પાણીજન્ય ચારકોલ નાખવામાં આવે તો જે દ્રાવણનો જે રંગ છે એ રંગ ઝાંખવો પડશે. એટલે કે દ્રાવણના જે રંગના કણો છે, મિથિલિન બ્લુના રંગના કણો એ ચારકોલની સપાટી પર અધિશોષણ પામશે. એટલે કે રંગ જે છે દ્રાવણનો ઝાંખવો પડશે. તો ત્રીજું ઉદાહરણ છે કે પીળા રંગની ખાંડના જલીય દ્રાવણમાં સક્રિયકૃત ચારકોલ, એટલે કે પીળા રંગની જે ખાંડનું જલીય દ્રાવણમાં છે એમાં સક્રિય ચારકોલ મૂકવામાં આવે તો પીળા રંગના જે કણો છે એ ચારકોલની સપાટી પર અધિશોષણ પામશે અને દ્રાવણ જે છે અથવા ખાંડ જે છે પીળી હતી એની જગ્યાએ વ્હાઇટ એટલે કે સફેદ થશે. બીજું છે હવાને સૂકી બનાવવા માટે સિલિકા જેલનો ઉપયોગ થાય. એટલે સિલિકા જેલથી શું કરશે? હવામાં જે કણો છે એ કણો શું ભેજના સિલિકાની જેલ પર સિલિકાની જેલ અથવા સિલિકાની સપાટી પર અધિશોષણ પામશે. એટલે કે આપણે જેટલી બી ઇલેક્ટ્રોનિક વસ્તુ છે એ વસ્તુમાં સિલિકા જેલની થેલી અંદર મૂકેલી હોય છે. એ શું કરે છે? તો હવાની જે મોઇસ્ચર છે, ભેજ છે, ભેજને શું કરે છે? અધિશોષણ કરે છે અને એને અધિશોષણ ભેજથી બચાવે. અધિશોષણની ઘટના ત્યાં પણ જોવા મળે. તો એના ઉદાહરણ છે. અધિશોષણમાં બે, જેનું અધિશોષણ થયું અને જેના પર અધિશોષણ થયું, એને શું કહેવાય? તો બે આપણે ટર્મ યાદ રાખશું, અધિશોષક અને બીજું છે અધિશોષિત. અધિશોષક એટલે કે જે ઘન અને પ્રવાહીની સપાટી પર શું થયું? અધિશોષણની ઘટના બની. અધિશોષણ એટલે શું? તો કે જે ઘન અથવા પ્રવાહીની સપાટી પર અધિશોષણની ઘટના બની. જે ઘન અને પ્રવાહીની સપાટી પર અધિશોષણની ઘટના બની એને શું કહેવાશે? અધિશોષક. અને જેનું અધિશોષણ થયું જે પદાર્થનું, એ પદાર્થને અધિશોષિત કહેવાશે. અધિશોષિત અને અધિશોષક કે જેની સપાટી પર, જે ઘન અથવા પ્રવાહીની સપાટી પર અધિશોષણની ઘટના બની એને અધિશોષક કહેવાશે. અને જેની પદાર્થનું અથવા જે પદાર્થનું અધિશોષણ થયું એને અધિશોષિત કહેવાશે. આ હતા બે ટર્મ. એના પછી જોઈએ સારા ઘન અધિશોષક કેવો હોય. ઉદાહરણ જોઈએ અધિશોષકમાં કોણ હોઈ શકે? તો કે અધિશોષક તરીકે ચારકોલ, સિલિકા જેલ, એલ્યુમિનિયમ જેલ, ધાતુ, માટી અને કલી. આ છે MCQ માટે પૂછાય છે કે અધિશોષક તો કે ચારકોલ, સિલિકા જેલ, એલ્યુમિનિયમ જેલ, ધાતુ, માટી અને અધિશોષક કેવો હોવો જોઈએ? સારા અધિશોષક માટે લાક્ષણિકતા તો અધિશોષક એક તો છિદ્રાળુ હોવો જોઈએ. એની જે સંપર્ક સપાટી છે એ સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધારે હોવું જોઈએ. સારા ઘન અધિશોષકની લાક્ષણિકતા એક તો છિદ્રાળુ હોવો જોઈએ અને સપાટીનું જે ક્ષેત્રફળ છે, સંપર્ક સપાટી કે જેના પર અધિશોષણ થવાનું છે, એ સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધારે હોવું જોઈએ. બીજી ઘટના છે અપશોષણ.
अपशोषण એટલે શું તો કે જે અધિશોષણ પામેલા વાયુ કે પ્રવાહીના કણો છે, અધિશોષણ પામેલા વાયુ કે પ્રવાહીના અણુ કે કોઈ ઘટના કોઈ કારણોસર શું થાય છે, ઘનની સપાટી પર અધિશોષણ પામેલા એ શું થાય છૂટા પડીને વાતાવરણમાં ભળી એટલે કે જે અધિશોષણ પામેલા કણો હતા કોઈ કારણોસર સપોઝ તાપમાન વધવાથી અથવા દબાણ ઘટવાથી જે અણુઓ અધિશોષણ પામ્યા હતા ઘનની સપાટી પર એના બદલે છૂટા પડી વાતાવરણમાં ભળી જાય તો આ ઘટનાને આપણે અપશોષણ કહીશું. અપશોષણ કેવાશે અપશોષણ ઘટના કેવાશે. અપશોષણમાં શું થાય છે અધિશોષણ પામેલા ઘટક કણો એની સપાટી પરથી દૂર એટલે પાછા જતા રહે વાતાવરણ ભળી જાય એને અપશોષણ કહીશું. હવે અધિશોષણ અને બીજું છે અવશોષણ. અધિશોષણ કેવી છે તો પદાર્થની સપાટી પર થાય. પદાર્થ જે છે સપોઝ પદાર્થની સપાટી પર જ ઘટના થાય એ અંદરના ભાગમાં અથવા અંદર જથ્થામાં એની સાંદ્રતા છે ના હોય. પદાર્થની સપાટી પર જ જે તે ઘટક કણો છે હશે અને જથ્થામાં ના. જ્યારે અવશોષણ છે તો અવશોષણની ઘટના તો કે પદાર્થના સમગ્ર જથ્થામાં થશે. પ્રણાલી તો કે આ વિસમાંગ પ્રણાલી કહેવાશે. અધિશોષણ એને વિસમાંગ પ્રણાલી કહેવાશે. અવશોષણ જેને સમાન પ્રણાલી કહેવાશે. એમસીક્યુ માટે કે અધિશોષણ કેવા પ્રકારની પ્રણાલી છે તો વિસમાંગ અને અવશોષણ એ સમાન પ્રણાલી છે. તો અધિશોષણ અને અવશોષણ. અધિશોષણ તો પદાર્થની ખાલી સપાટી પર થશે એ જથ્થામાં કોઈ લેવા દેવાની વચ્ચે જે પદાર્થના અંદર જથ્થામાં નહીં હોય. અવશોષણ તો પદાર્થના સમગ્ર જથ્થામાં જોવા મળશે. અધિશોષણ સમાન પ્રણાલી છે, અધિશોષણ વિસમાંગ છે, જ્યારે અવશોષણ એ સમાન પ્રણાલી છે. ઉદાહરણ જોવા જોઈએ કે અવશોષણ અધિશોષણ સપોઝ ચોક છે, ચોકને સાઈના ખડિયામાં તો સાઈમાં ડુબાડવામાં આવે તો કઈ બે પ્રકારની ઘટના થશે. ચોકના જે સાઈ છે સાઈ એમાં ચોકને ડુબાડવામાં આવે તો ચોક પર શું થશે સાઈના કણો છે એ ચોકની સપાટી પર રહેશે. સાઈના કણો ચોકની સપાટી પર રહેશે જ્યારે સાઈનો જે દ્રાવક છે એ આખા ચોકમાં અંદર સુધી જશે એટલે અંદર સુધી એ અવશોષણ પામશે. એટલે કે જે ચોકના સાઈના કણો ચોકની સપાટી પર જ રહેશે એટલે આ જે ઘટના છે એને અધિશોષણ કહેવાશે. જ્યારે દ્રાવક જે છે એ દ્રાવક અંદર જશે એટલે જે ઘટના થઈ એને અવશોષણ કહેવાશે. એટલે ઠીક અંદર જથ્થામાં એટલે પદાર્થની અંદર સુધી એક દ્રાવક પહોંચશે જેને આપણે અવશોષણ કહીશું. જ્યારે સાઈના કણો ખાલી ચોકની સપાટી પર જ રહેશે તો એને અધિશોષણ કહીશું. એટલે કે સાઈના કણો ચોકની સપાટી પર તો અધિશોષણ અને દ્રાવક સપાટીની જથ્થા પદાર્થની અથવા ચોકની અંદર હોય તો એને અવશોષણ. સમગ્ર પ્રસરેલું રહે ને જો ચોક તોડીએ ચોક તોડ્યો સાઈના કણો ઉપર હશે એટલે સાઈ જે અંદર છે એ અંદર કેવો હશે ચોક કલરલેસ જ હશે. ખાલી ચોક જે છે બહારથી જ સાઈ વાળો હશે, અંદર તો દ્રાવક છે એટલે કલરલેસ હશે, જે અંદરનો ભાગ સફેદ હશે. બીજું ઉદાહરણ છે કે NaCl ની બાષ્પમાં નિર્જર CaCl2 પર અવશોષણ પામે જ્યારે સિલિકા જેલ પર અધિશોષણ પામે. બીજું ઉદાહરણ છે પાણીની બાષ્પ નિર્જર CaCl2 પર અવશોષિત થાય અને સિલિકા જેલ પર અધિશોષિત થાય. પછી શોષણ એટલે શું? બીજું ટર્મ છે શોષણ. બીજો અધિશોષણ અને અવશોષણ. અધિશોષણ અને અવશોષણ જો બે એક સાથે થતા હોય તો તેને શોષણ કહેવાશે. અધિશોષણ અને અવશોષણ બંને જો એક સાથે થતા હોય તો તેને શોષણ તરીકે ઓળખવામાં એટલે કે અધિશોષણ પણ થાય અને તરત જ એનું અવશોષણમાં થાય તો તેવી ઘટનાને આપણે શોષણ કહીશું. ઉદાહરણ છે માટી પર વરસાદનું પાણી પડે તો પહેલા વરસાદનું પાણી ઉપરથી પસાર થાય એટલે કે અધિશોષણ થયું. પાણી તરત જ શું કરશે પાણી જમીનની અંદર ઉતરશે એટલે કે પાણી અંદર ગયું એટલા માટે કઈ ઘટના કહેવાશે એને અવશોષણ એટલે કે અવશોષિત. એટલે કે વરસાદનું પાણી જે માટી પર પડે એટલે પહેલા અધિશોષણ થાય એટલે પાણી પછી અંદર ચૂસાય એટલે કે અંદર જશે જમીનની અંદર એટલે કે અવશોષણ. તો આ જે ઘટના છે એને શોષણની ઘટના કહેવાશે. શોષણ એટલે શું તો કે અધિશોષણ અને અવશોષણ બે એક સાથે થાય તો તેને શોષણ કહેવાશે. ઉદાહરણ આપણે જોઈએ તો પાણી છે વરસાદનું પાણી માટી પર પડશે એટલે પહેલા ઉપર સપાટી પરથી પસાર થાય એટલે અધિશોષણ ને તરત જ પાણી અંદર જમીનની અંદર ચૂસાશે એટલે કે ઘટના કઈ છે તરત જ અંદર ઉતરશે એટલે કે એને અવશોષણ કહેવાશે. હવે અધિશોષણ તો અસર કરતા પરિબળોમાં જોઈએ તો અસરમાં સંપર્ક સપાટી તો જેમ સંપર્ક સપાટી વધશે એમ અધિશોષણ વધશે. સંપર્ક સપાટી જેમ વધારે એમ અધિશોષણ વધારે. હવે એન્થાલ્પી તો કે એને અધિશોષણ ઉષ્મા કહેવાશે. એન્થાલ્પી એટલે કે એને અધિશોષણ ઉષ્મા કહેવાશે. તો ડેલ્ટા H ઉષ્મા જે છે તેને એન્થાલ્પીને ડેલ્ટા H કહીશું. એનું મૂલ્ય કેવું હોય નેગેટિવ. અધિશોષણમાં ડેલ્ટા H નું મૂલ્ય નેગેટિવ મળશે. ડેલ્ટા S એટલે કે જેમ કણો સપાટી પર ગોઠવાતા હશે એમ એન્ટ્રોપીની વેલ્યુ કેવી થશે ઘટતી જશે એટલે કે ઋણ થશે. એટલે એન્થાલ્પીનું મૂલ્ય પણ કેવું થશે ઓછું થશે એટલે કે ઋણ મળશે ઘટાડો થશે એટલે ઋણ ચિહ્ન થશે. પછી આપણને ખબર છે કે સ્વયંપૂરિત પ્રક્રિયા માટે મુક્ત ઉર્જાનો ફેરફાર ડેલ્ટા G ની વેલ્યુ ઋણ આવી જોઈએ.
સ્વયંસ્ફુરિત એટલે કે આપમેળે થતી પ્રક્રિયા માટે ડેલ્ટા જી નું મૂલ્ય ઋણ આવવું જોઈએ। ઋણ એમાં સમીકરણ છે કે ડેલ્ટા જી બરાબર ડેલ્ટા એચ માઇનસ ટી ઇન્ટુ ડેલ્ટા એસ। ડેલ્ટા જી બરાબર ડેલ્ટા એચ માઇનસ ટી ઇન્ટુ ડેલ્ટા એસ, જેમાં ડેલ્ટા એચ ની વેલ્યુ નેગેટિવ છે, ડેલ્ટા એસ ની વેલ્યુ નેગેટિવ છે એટલે નેગેટિવ છે એટલે પોઝિટિવ થઈ જશે આ, અને આ જો મૂલ્ય આનું વધારે હોય ડેલ્ટા જી નું મૂલ્ય નેગેટિવ આવશે। પ્રક્રિયા કેવી થાય? સ્વયંસ્ફુરિત થાય। એટલે કે ડેલ્ટા એચ નું મૂલ્ય કેવું હોવું જોઈએ? વધારે ઋણ હોવું જરૂરી છે જો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થતી હોય તો। સમય જતા શું તો અધિશોષણ જેમ થતું જશે ડેલ્ટા એચ અને ડેલ્ટા એસ નું મૂલ્ય કેવા થતા ઘટતા ઘટતા સમાન થતા જશે, સમાન થઈ જશે મૂલ્ય, જેથી ડેલ્ટા જી નું મૂલ્ય કેવું આવશે? 0 આવશે, જે દર્શાવે છે પ્રક્રિયા સંતુલનમાં છે। ડેલ્ટા જી નું મૂલ્ય શું આવશે? 0 આવશે, જે દર્શાવે છે પ્રક્રિયા સંતુલનમાં છે। એટલે સ્વયંસ્ફુરિત પ્રક્રિયા માટે એન્થાલ્પી અને ડેલ્ટા જી નું મૂલ્ય નેગેટિવ આવવું જોઈએ। ડેલ્ટા એચ અને ડેલ્ટા એસ બંને નેગેટિવ છે, જેમાં ડેલ્ટા એચ નું મૂલ્ય વધારે ઋણ હોવું જરૂરી છે। ડેલ્ટા એસ નેગેટિવ છે, ઓલરેડી નેગેટિવ, નેગેટિવ નેગેટિવ પ્લસ એટલે કે માઈનસ માઈનસ પ્લસ થશે એટલે આ ટર્મ પ્લસ થશે, પણ ડેલ્ટા જી એચ માઈનસ પણ કેવો હોવો જોઈએ? વધારે હોવો જોઈએ માઈનસ, જેથી ડેલ્ટા જી નું મૂલ્ય ઋણ થાય। ઋણ થાય તો પ્રક્રિયા સ્વયંસ્ફુરિત થાય। જો ડેલ્ટા એચ ઘટાડો થતો જતો અને સમાન થાય તો પ્રક્રિયા ડેલ્ટા જી 0 હોય તો પ્રક્રિયા સંતુલનમાં છે એવું કહીશ। બીજું છે ભૌતિક અધિશોષણ। અધિશોષણના બે પ્રકાર છે, ભૌતિક અને રાસાયણિક, ફિઝિક્સ ઓપ્શન અને રાસાયણિક માટે કેમિસ્ટ ઓપ્શન। ભૌતિક અધિશોષણમાં તો કે બળ પૂછાય તો વાન ડર વાલ્સ અધિશોષિત અને અધિશોષક વચ્ચે જે બળ હશે એ કેવું હશે? વાન ડર વાલ્સ આકર્ષણ બળ હશે। એની એન્થાલ્પીનું મૂલ્ય તો કે 20 થી 40 કિલો જૂલ પર મોલ હશે, 20 થી 40 કિલો જૂલ પર મોલ હશે। પ્રક્રિયા તો કે ભૌતિક અધિશોષણ નીચા તાપમાને થાય, ભૌતિક અધિશોષણ નીચા તાપમાને થશે, અને જો તાપમાન વધશે તો ભૌતિક અધિશોષણ ઘટશે, તાપમાન વધતા ભૌતિક અધિશોષણ ઘટશે। તે વિશિષ્ટ નથી, આ કેવું છે? વિશિષ્ટ નથી। કોઈ પણ વાયુ, કોઈ પણ ઘનની સપાટી પર કોઈ પણ વાયુનું ઓછા વધતા પ્રમાણમાં અધિશોષણ થશે, એટલે કે વિશિષ્ટ નથી। ત્વરિત નથી અને પરિવર્તનીય છે, કેવું છે? ત્વરિત નથી અને પરિવર્તનીય છે। ઓછી સક્રિયકરણ ઊર્જાની જરૂર પડે, કેવી? તો કે ઓછી સક્રિયકરણ ઊર્જાની જરૂર પડે। એ વાયુના સ્વભાવ પર આધાર રાખશે, વાયુના સ્વભાવ પર। વાયુનો સ્વભાવ કેવો હતો? જે સહેલાઈથી પ્રવાહીકરણ પામે તેવા વાયુનું ઝડપથી અધિશોષણ પામશે। વાયુના સ્વભાવ પર એવું કહે છે કે સહેલાઈથી પ્રવાહીકરણ પામતા જેટલા પણ વાયુ છે વાયુનું ઝડપથી અધિશોષણ પામશે, એટલે કે ઝડપથી સહેલાઈથી પ્રવાહીકરણ પામે તો એના માટે જે ક્રાંતિક તાપમાન ટીસી જે છે કેવું હોવું જોઈએ? ઊંચું હોવું જોઈએ મૂલ્ય, જેથી સરળતાથી ઝડપથી અધિશોષણ પામે। ઉદાહરણ જોઈએ આપણે કે 1 ગ્રામ ચારકોલ સક્રિયકૃત ચારકોલ છે, એમાં જો SO2 મિથેન અને H2 નું અધિશોષણ કરવાનું છે, સૌથી અધિશોષણ વધારે કોણ થશે? તો કે SO2 નું। કેમ? તો કે એનું ક્રાંતિક તાપમાન છે 630 કેલ્વિન, એટલે SO2 નું થશે। પછી CH4 નું 190 કેલ્વિન, 190 કેલ્વિન, અને H2 નું ખાલી 33 કેલ્વિન, સૌથી વધારે SO2 નું થશે, પછી મિથેન અને પછી H2 નું અધિશોષણ થશે, એટલે કે જેનું ક્રાંતિક તાપમાન જેટલું વધારે અધિશોષણની માત્રા વધારે થશે। મિથેન અને H2 માં તો કે મિથેનનું અધિશોષણ H2 કરતા 4.5 ml કરતા H2 ના 4.5 ml કરતા પણ વધારે હોય, 4.5 કરતા પણ એટલે NH3 અને N2 માં તો કે NH3 નું વધારે થશે। કેમ? તો કે એનું ક્રાંતિક તાપમાન એટલે કે TC અને એનું કદ પણ મોટું છે, એટલે માટે N2 કરતા NH3 નું અધિશોષણ વધારે થશે। ઉદાહરણ તો કે નીચા તાપમાને નિકલ ધાતુના ભૂકા પર H2 નું અધિશોષણ, નિકલ ધાતુના ભૂકા પર H2 વાયુનું અધિશોષણ। બીજું છે રાસાયણિક અધિશોષણ, તો બંધ હશે, રાસાયણિક બંધ બનવું જોઈએ। અધિશોષક અને અધિશોષિત વચ્ચે રાસાયણિક બંધ બનવું જોઈએ। એન્થાલ્પીનું મૂલ્ય તો કે 80 થી 240 કિલો જૂલ પર મોલ, 80 થી 240 કિલો જૂલ પર મોલ હશે એની એન્થાલ્પીનું મૂલ્ય। પ્રક્રિયા તો કે રાસાયણિક અધિશોષણ જે છે એ ઊંચા તાપમાને, અને તાપમાન વધે એમ અધિશોષણ વધશે, તાપમાન વધતા અધિશોષણ છે એ વધશે। ઊંચા તાપમાને પરિણામે પહેલા તાપમાન વધે તો પણ અધિશોષણ વધશે। વિશિષ્ટ જો બંધ શક્ય હોય તો જ આ અધિશોષણ જોવા મળશે। રાસાયણિક અધિશોષણમાં વિશિષ્ટ પ્રકારનું છે, એટલે કે જ્યાં બંધ અધિશોષક અને અધિશોષિત વચ્ચે બંધ બનવું શક્ય હશે તો જ આ અધિશોષણ જોવા મળશે। ધીમું અને ઝડપી છે, આમાં એક આણ્વીય છે, આમાં બહુઆણ્વીય કહેવાશે। આ બહુઆણ્વીય, આ એક આણ્વીય, આ અપરિવર્તનશીલ છે, એકવાર અધિશોષણ થઈ ગયા પછી ફરી પાછું પરિવર્તન પોસિબલ છે નહીં, એટલે કે અપરિવર્તન છે। વધારે સક્રિયકરણ ઊર્જાની જરૂર પડશે। ઉદાહરણથી ઊંચા તાપમાને ધાતુની ભૂકાની સપાટી પર, નિકલ ધાતુના ભૂકાની સપાટી પર H2 નું વિઘટન થશે અને એમાંથી H નું છૂટું પડવું, જેને આપણે રાસાયણિક અધિશોષણનું ઉદાહરણ કહીશું। નિકલ ધાતુ પર H2 નું વિઘટન થશે, વિઘટન થઈ બે H અણુ જે છે બનશે, H અણુનું શું કરે? છૂટું પડ્યું, જેને આપણે રાસાયણિક અધિશોષણ। આ તાપમાનની અસર જોઈએ તો એનો ગ્રાફ જોઈએ તો કેવો મળે છે? કે તાપમાન વધતા
અધિશોષણ ભૌતિક અધિશોષણ ઘટે છે. આ ભૌતિક અધિશોષણ માટે જોયું તો તાપમાન વધતા અધિશોષણની માત્રા ઘટે છે, એટલે કે આ પૂછાય તો આ રીતે આવશે. રાસાયણિક અધિશોષણમાં તો કે તાપમાન વધતા અધિશોષણ વધે છે અને મહત્તમ થઈ પછી અધિશોષણની માત્રા પણ ઘટે છે. એટલે કે આ અધિશોષણ રાસાયણિક અધિશોષણ માટે અને આ ભૌતિક અધિશોષણ. ભૌતિક અધિશોષણ માટે તાપમાન વધતા અધિશોષણની માત્રા ઘટે છે, જે રાસાયણિક અધિશોષણમાં તાપમાન વધતા અધિશોષણ મહત્તમ થાય છે, મહત્તમ થયા પછી ઘટાડો થાય છે. આ હતું આપણું રાસાયણિક અધિશોષણ અને ભૌતિક અધિશોષણ. એના પછીનો જે ટોપિક છે આપણો કે અધિશોષણ સમતાપી વક્ર. અધિશોષણ સમતાપી વક્ર. પહેલા તો જોઈએ આપણે xm. x/m શું હશે? x/m હશે નિયત તાપમાને ઘન અધિશોષક પર વાયુ અધિશોષિતના અધિશોષણની માત્રા. જે ઘન અધિશોષણ પર છે એવા વાયુ અધિશોષણ થયા એની માત્રાને x/m ના ફોર્મમાં સ્વરૂપમાં આપણે દર્શાવશું કે નિયત તાપમાને ઘન અધિશોષક પર જે વાયુ અધિશોષિત થયો છે, વાયુ જે અધિશોષિત થયો છે x/m શું હશે કે નિયત તાપમાને ઘન અધિશોષક પર વાયુ જે અધિશોષિત થયો એ અધિશોષિત વાયુની માત્રા, અધિશોષણની માત્રા, જેને આપણે x/m થી દર્શાવશું. જેમાં m હશે અધિશોષકનું વજન, જે m છે અધિશોષકનું વજન, જેને આપણે ગ્રામમાં લઈશું. x તો કે અધિશોષણ વાયુ અને મુક્ત વાયુ. અધિશોષણ વાયુ અને મુક્ત વાયુ વચ્ચે જ્યારે સંતુલન હોય, વચ્ચે ગતિશીલ સંતુલન હોય એ વખતની જે સાંદ્રતા છે એને x તરીકે દર્શાવશું. એટલે x/m. અધિશોષણ સમતાપી વક્રમાં શું તો કે x/m એટલે કે નિયત તાપમાને ઘન અધિશોષક પર વાયુ અધિશોષણની જે માત્રા છે એ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ કોના સમપ્રમાણમાં હશે? તો કે દબાણના સમપ્રમાણમાં હશે. એટલે x/m એ p ના સમપ્રમાણમાં હશે. જો x/m વિરુદ્ધ p નો આલેખ દોરવામાં આવે તો એ વક્ર મળશે, જેને આપણે અધિશોષણ સમતાપી વક્ર કહીશું. જેને અધિશોષણ સમતાપી વક્ર કહીશું. એટલે કે x/m વિરુદ્ધ p નો આલેખ દોર્યો તો આ પ્રમાણે આલેખ જોવા મળશે, જેમાં તાપમાન વધારો કરતા અધિશોષણની માત્રામાં એટલે કે અધિશોષણની માત્રામાં ઘટાડો થાય છે, જે આલેખ પરથી આપણે જોઈ શકાય છે. એટલે x/m અને p ની અસર દર્શાવતો જે વક્ર છે, x/m અને p ની અસર દર્શાવતો જે વક્ર છે એને આપણે અધિશોષણ સમતાપી વક્ર પણ કહી શકીશું. આ તો આપણું અધિશોષણ સમતાપી વક્ર. અને એના પરથી ફુંડલિચ અધિશોષણ સમતાપી, એના પછી આ જે આલેખ હતો અથવા જે અધિશોષણ સમતાપી વક્ર હતો એના અભ્યાસ પરથી બે સાયન્ટિસ્ટ, એક ફુંડલિચ અને બીજો લેંગડુ. ફુંડલિચનું આપણે ભણવાનું છે. ફુંડલિચનું જે ટેક્સ્ટ બુકમાં છે તો ફુંડલિચ અધિશોષણ સમતાપી વક્રમાં તો એને કીધું x/m એટલે કે જે અધિશોષણ પર અધિશોષણની માત્રા છે એ દબાણના સમપ્રમાણમાં હશે. તો એના માટે એક સંબંધ રજૂ કર્યો એને કે x/m બરાબર k * p એટલે કે ઘાતમાં 1/n. જ્યાં k અને n હશે શું હશે? અચળાંક હશે, જે અધિશોષકના સ્વભાવ અને વાયુના સ્વભાવ પર, અધિશોષકના સ્વભાવ અને નિયત તાપમાને વાયુના સ્વભાવ પર આધાર રાખશે. જે p અને k અને n એ અચળાંક છે, જે અધિશોષકના સ્વભાવ અને વાયુના સ્વભાવ પર આધાર રાખશે. એટલે કે જો અચળ દબાણે તાપમાન વધે તો ભૌતિક અધિશોષણ ઘટે છે, ખબર છે. ઊંચા તાપમાને જે તાપમાનના વક્રો છે કે સંતુલન દર્શાવશે. આ વસ્તુ યાદ રાખીશું આપણે કે અધિશોષણ અચળ દબાણે તો તાપમાન વધારવામાં આવે તો ભૌતિક અધિશોષણ ઘટે છે. ઊંચા દબાણે તાપમાન કેવું તો સંતૃપ્તતા દર્શાવે છે. જો આ ઇક્વેશન એટલે કે આ સમીકરણને લોગમાં ફેરવી નાખીએ તો લખાશે log x/m બરાબર log k બરાબર 1/m log p. log xm બરાબર log k પ્લસ એટલે કે વત્તા 1/n log p. લોગમાં સોર્યું. હવે log xm વિરુદ્ધ log p નો આલેખ દોરીએ. log xm વિરુદ્ધ log p નો આલેખ દોરીએ તો એક સીધી રેખા મળશે. જે સીધી રેખામાં જે વચ્ચેનો ભાગ એટલે કે જે છે આંતરછેદ આવશે log k, ને જો એનો ઢાળ દોરવામાં આવે તો 1/n જેટલો આવશે. જો એનો આંતરછેદ log k યાદ રાખીશું અને એનો ઢાળની વેલ્યુ છે 1/n જેટલી આવશે. જે આ જે આલેખ જે છે એને ફુંડલિચ સમતાપી કહે છે. ફુંડલિચ સમતાપી. હવે 1/n ની વેલ્યુ 0 થી 1 1/n ની વેલ્યુ 0 થી 1 હોઈ શકે કે 0.1 અને 0.5 વચ્ચે લગભગ હોય. 0.1 થી 0.5 ની વચ્ચે હોય છે. જો 1/n ની વેલ્યુ 0 હોય, 1/n ની વેલ્યુ 0 હોય તો x/n ની વેલ્યુ અચળ આવે છે. આ જ વેલ્યુ આપણે આ સમીકરણમાં અથવા આ સમીકરણમાં મૂકીએ. સપોઝ 1/n ની વેલ્યુ 0 મૂકી દે તો p = 0 મતલબ 1 થઈ જાય. કોઈ બી ઘાત 0 હોય તો એનો આન્સર 1 આવે એટલે p થાય. એટલે કે આનો જવાબ 1 આવશે કે 1 * k એટલે x/m બરાબર k. એ શું છે? અચળાંક છે. એટલે આપણને x/m નો રેશિયો શું આવશે? અચળ મળશે. જે અધિશોષણ દબાણથી કેવું છે? જે શું દર્શાવે છે કે અધિશોષણ દબાણથી સ્વતંત્ર છે. અહીંયા p છે જ નહીં, મતલબ અધિશોષણ દબાણ
અધિશોષણ દબાણથી કેવું છે સ્વતંત્ર છે. બીજી વેલ્યુ સપોઝ 1/n બરાબર 1 મૂકીએ તો xm બરાબર kp થશે. એ 1 મૂકીએ તો p આવશે p ગુણ્યા k એટલે kp આવશે. kp શું દર્શાવે છે? k અચળાંક છે તો k ને કાઢી નાખીએ તો શું લખાય? x/n ચલે છે p સમપ્રમાણમાં છે એટલે દબાણ બદલાશે તો અધિશોષણ બદલાશે. એટલે કે n1/n ની વેલ્યુ 2 છે 0 થી 1 0 મૂકીએ અધિશોષણ અચળ આવે છે દબાણથી સ્વતંત્ર થશે. 1 મૂકીએ તો કે દબાણ સાથે બદલાશે એટલે દબાણના સમપ્રમાણમાં આવશે. એની મર્યાદા શું કહે છે કે દબાણની અમુક મર્યાદા સુધી જ આ લાગુ પડે છે. જ્યારે ઊંચા દબાણે વિચલન જે છે એ સમજાવી શકાતું નથી. ઊંચા દબાણે સંતૃપ્ત થઈ જાય છે જે સમજાવી શકાતું નથી ફૂલની ક્ષમતા આપી છે. બીજું છે k અને n ની વેલ્યુ તાપમાન આધારિત એટલે કે સ્વભાવ અને તાપમાન આધારિત સ્વભાવના આધારે છે જે કેવું જુદા જુદા વાયુ માટે બદલાતી રહેશે બદલાય છે. બીજું છે આનુભાવિક અને સિદ્ધાંત. આનુભાવિક છે આનો કોઈ સૈદ્ધાંતિક પાયો નથી. કેવો છે? આનુભાવિક છે એનો કોઈ સૈદ્ધાંતિક પાયો નથી. એના પછી જોઈશું આપણે દ્રાવણમાં જો અધિશોષણ હોય તો સપોઝ એસિટિક એસિડમાં ચારકોલ નાખવામાં આવે તો એસિટિક એસિડના દ્રાવણની સાંદ્રતા ઘટશે. મતલબ એસિટિક એસિડના જે અણુ છે ચારકોલ તો અધિશોષણ પામશે એટલે એની સાંદ્રતા ઘટશે. એટલે મેંગેનીઝ પ્રક્રિયા જો મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડના અવક્ષેપ પર અધિશોષણ પામે મેંગેનીઝ પ્રક્રિયા મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડના અવક્ષેપ પર અધિશોષણ પામે તો ભૂરો રંગ જોવા મળે. દ્રાવણમાં સાંદ્ર તાપમાન વધે તો અધિશોષણ વધે. એમાં સાંદ્રતા છે મેઇન પરિવર્તન અથવા મેઇન ફેક્ટર પરિબળ છે સાંદ્રતા. સાંદ્રતા માટે લખવું હોય સમીકરણ તો લખાય x/m બરાબર k. અહીંયા સાંદ્રતા છે એટલે c લખાશે c⁻1/n. લોગમાં ફેરવીએ તો log xm log k બરાબર 1/n log c અને log xm નો આલેખ દોરીએ એટલે કેવો આવશે? સીધી રેખા મળશે. હવે અધિશોષણનો ઉપયોગ શું છે તો કે પહેલો ઉચ્ચ શૂન્યાવકાશ પ્રાપ્ત કરવા માટે ગેસ માસ્કમાં ઝેરી વાયુ જે છે ઝેરી વાયુથી બચવા માટે ગેસ માસ્કમાં પેજ નિયંત્રકમાં એલ્યુમિના સિલિકન અને એલ્યુમિના જેલ અને સિલિકોન જેલ સિલિકા જેલ એલ્યુમિના જેલ અને સિલિકા જેલ પેજ નિયંત્રકમાં જેમાં એલ્યુમિના જેલ અને સિલિકા જેલનો ઉપયોગ થાય છે. રંગીન દ્રવ્યો છે દ્રાવણમાંથી દૂર કરવા માટે દ્રાવણમાં છે દૂર કરવા માટે. વિષમાંગ ઉદ્દીપનમાં તો કે NSC ની જે હેબર પદ્ધતિ છે તેમાં Fe નો ભૂકો આપણે ઉમેરીએ છીએ. H2SO4 માં ઉદ્દીપક તરીકે V2O5 નો તેલનું જે હાઇડ્રોજનેશન પ્રક્રિયા છે તેમાં નિકલનો ઉપયોગ કરીએ તો કે વિષમાંગ ઉદ્દીપનનો ઉપયોગ થાય છે એનો. બીજું નિષ્ક્રિય વાયુના અલગીકરણ. નિષ્ક્રિય વાયુ ભેગા હોય એટલે અલગીકરણ માટે વપરાશે તો વાયુનો અધિશોષણનો જે અંશ એ જુદા જુદા વાયુ માટે જુદો જુદો હશે. અધિશોષણનો અંશ જે જુદા જુદા વાયુ માટે જુદો જુદો હશે. એમાં શું છે કોકોનટ અથવા નારિયેળ ચારકોલ પર જુદા જુદા વાયુનો અધિશોષણનો અંશ જુદો જુદો હશે જેને આપણે અલગીકરણ કરી શકાશે. નિષ્ક્રિય વાયુની પદ્ધતિને દીવાર પદ્ધતિનો ઉપયોગ તો કે નિષ્ક્રિય વાયુના અલગીકરણનો ઉપયોગ થશે. નિષ્ક્રિય વાયુનું અલગીકરણ કોના સપાટી પર? કોકોનટ ચારકોલ અથવા તો નારિયેળ ચારકોલ પર અધિશોષણનું થશે નિષ્ક્રિય વાયુનું જેને આપણે દીવાર પદ્ધતિ કહીશું. એના પછી રોગના ઉપચારમાં તો કે જે જીવાણુ છે સૂક્ષ્મજીવો છે એને શું કરે? અધિશોષણ કરી નાશ કરવા માટે ઉપયોગ થાય છે રોગના ઉપચારમાં. ફિલ્મ પ્લોન પદ્ધતિમાં પછી અધિશોષક સૂચકો તરીકે અને ક્રોમેટોગ્રાફી વિશ્લેષણ તરીકે એના 10 ઉપયોગો છે. ઉચ્ચ શૂન્યાવકાશ ગેસ માસ્કમાં ભેજ નિયંત્રક રંગીન દ્રવ્યો દૂર કરવા દ્રાવણમાંથી વિષમાંગ ઉદ્દીપનમાં નિષ્ક્રિય વાયુના અલગીકરણમાં રોગના ઉપચારમાં ફિલ્મ પ્લોન પદ્ધતિમાં અધિશોષણ સૂચક તરીકે અને ક્રોમેટોગ્રાફી. એક પ્રક્રિયા લખી છે કે KCl પોટેશિયમ ક્લોરેટની વિઘટનથી KCl અને O2 બને છે. સામાન્ય એટલે કે જે વિધાઉટ અથવા તો MnO વગર પ્રક્રિયા 653 થી 873 કેલ્વિને ધીમી થાય છે. જેમાં MnO2 ઉમેરવામાં આવે તો પ્રક્રિયા ફાસ્ટ એટલે કે ઝડપી થાય છે. એનો મતલબ કે એનું તાપમાન પણ ઘટે છે નીચા તાપમાને પરિણમે છે 473 કેલ્વિન તાપમાન. તો એ શું છે તો ઉદ્દીપક છે. આ જે નાખ્યું એને ઉદ્દીપક કહીશું. કોના જે વર્ડ જે છે ઉદ્દીપક બર્જેલિયસ નામના વૈજ્ઞાનિકે સૂચવ્યું. બર્જેલિયસ એવું કીધું કે જે પદાર્થ રાસાયણિક રીતે અને જથ્થાત્મક રીતે અપરિવર્તનીય છે. જે પદાર્થ પ્રક્રિયામાં રાસાયણિક રીતે અને જથ્થાત્મક રીતે અપરિવર્તનીય છે અને રાસાયણિક પ્રક્રિયાના વેગમાં ફેરફાર કરે છે તે પદાર્થને ઉદ્દીપક અને જે ઘટના હતી એને ઉદ્દીપન કહેવાશે. વ્યાખ્યા અથવા જે સૂચવ્યું બર્જેલિયસે કે જે પદાર્થ રાસાયણિક રીતે અને જથ્થાત્મક રીતે અપરિવર્તનીય રહે છે પ્રક્રિયામાં અને રાસાયણિક પ્રક્રિયાના વેગમાં ફેરફાર કરે છે એવા પદાર્થને ઉદ્દીપક અને એવી ઘટનાને ઉદ્દીપન કહીશું. બીજું વ્યાખ્યા જોઈશું પ્રવર્તક. પ્રવર્તક એટલે જ્યાં ઉદ્દીપકો તો એની સક્રિયતામાં જો વધારો કરે તો એને પ્રવર્તક કહીશું.
અને ઉદ્દીપક કે જે ઉદ્દીપકની સક્રિયતામાં ઘટાડો કરે. સક્રિયતામાં વધારો કરે તો પ્રવર્ધક અને ઘટાડો કરે તો એને ઉદ્દીપક કે ઝેર કહીશું. સપોઝ NH3 હેબર પદ્ધતિમાં Fe જે છે એ ઉદ્દીપક તરીકે વર્તે છે અને મોલિબેન્ડમ એટલે કે MO જે છે પ્રવર્ધક તરીકે વર્તે છે. એ રીતે H2SO4 માં સંપર્ક વિધિ જે છે H2SO4 ની ઉત્પાદનની સંપર્ક પદ્ધતિ છે જેમાં SO2 માંથી SO3 બનાવવાનું એટલે કે SO2 માંથી SO3 નું ઓક્સિડેશન થાય છે. SO3 માં તેની બનાવટમાં V2O5 ઉદ્દીપક તરીકે વર્તે છે. જેમાં અશુદ્ધિ હોય કોપરની અશુદ્ધિ, કઈ અશુદ્ધિ તો કોપર જે ઉદ્દીપક કે ઝેર તરીકે વર્તે છે. MCQ માટે ઉદ્દીપક તરીકે હેબર વિધિમાં Fe પ્રવર્ધક તરીકે MO. પ્રવર્ધક શું છે? સક્રિયતા વધારે છે. ઉદ્દીપક કે ઝેર સક્રિયતા ઘટાડે છે. અને સંપર્ક પદ્ધતિમાં ઉદ્દીપક V2O5 અને ઉદ્દીપક કે ઝેર Cu ની અશુદ્ધિ એટલે કોપર. આ બે પ્રકારના ઉદ્દીપન જોવા મળે, સમાંગ અને વિસમાંગ. સમાંગ ઉદ્દીપનમાં તો કે પ્રક્રિયક અને ઉદ્દીપક. પ્રક્રિયક અને ઉદ્દીપક બંનેની કલા અને બંનેની અવસ્થા અથવા કલા કેવી હોય? સમાન હોય. સમાંગ મતલબ સમાન યાદ રાખીશું આપણે. સમાંગ એટલે કે સરખું. પ્રક્રિયક અને ઉદ્દીપક બંનેની કલા સમાન હોય તો આવા ઉદ્દીપકને સમાંગ ઉદ્દીપક કહીશું. એના ઉદાહરણ છે લેડ ચેમ્બરમાં SO2 માંથી SO3. લેડ ચેમ્બરમાં SO2 નું ઓક્સિડેશન થઈ SO3 બને છે. જેમાં SO2 ગેસ સ્વરૂપે હશે, ઓક્સિજન પણ ગેસ સ્વરૂપેની કલા, અને જે ઉદ્દીપક નાખવામાં આવે NO એ પણ ક્યાં હશે? ગેસ સ્વરૂપે કે વાયુ સ્વરૂપે હશે. ત્રણેની અવસ્થા કલા કેવી છે? સરખી છે. તો સમાંગ ઉદ્દીપકનું ઉદાહરણ છે. જે મિથાઇલ એસિટેટનું જળ વિભાજન કરવામાં આવે મિથાઇલ એસિટેટ એક્વેસ લાવશે. એમાં જે HCl જળ વિભાજન કરવા માટે HClH+ જે આવશે એ પણ એક્વેસમાં આવશે. એટલે કે મિથાઇલ એસિડનું જળ વિભાજન, સુક્રોઝનું જળ વિભાજન એ સમાંગ ઉદ્દીપક. ઓઝોનનું વિઘટન, જેમાં ઓઝોન ઓક્સિજનનું વિઘટન જે NO જે ઉદ્દીપક છે એ પણ વાયુ અવસ્થામાં હશે. કાર્બન ડાયોક્સાઇડ, કાર્બન મોનોક્સાઇડમાંથી કાર્બન ડાયોક્સાઇડ જેમાં પણ Cl જે યુઝ કરશું એ પણ કેવું હશે? વાયુ અવસ્થામાં. તો સમાંગ ઉદ્દીપનમાં યાદ રાખશું કે પ્રક્રિયક અને ઉદ્દીપક કલા સમાન હોય. વિસમાંગમાં તો ઉદ્દીપક અને પ્રક્રિયક ભિન્ન કલામાં એટલે અલગ અલગ કલામાં હોય. અને ઉદ્દીપકને વિસમાંગ ઉદ્દીપક કહીશું. એમાં ઉદાહરણ સંપર્ક વિધિ, એમાં SO2 માંથી ઓક્સિડેશન થાય SO3 બને, જેમાં પ્લેટિનમ SO2 ગેસ હશે, ઓક્સિજન ગેસ, જ્યારે પ્લેટિનમ એ સોલિડ અવસ્થા એટલે ઘન અવસ્થામાં હશે. હેબર વિધિમાં તો કે નાઇટ્રોજન H2 ગેસ ભેગા થઈ એમોનિયા બનશે, જેમાં Fe જે આયન ઉદ્દીપક તરીકે વાપરે સોલિડ અવસ્થામાં હશે એ ઘન અવસ્થામાં હશે. ઓસ્વાલ પદ્ધતિમાં એમોનિયાનું ઓક્સિડેશન થઈ NO બને છે, જે પ્લેટિનમ ઉદ્દીપકની હાજરીમાં. જે પ્લેટિનમ ઉદ્દીપક હશે સોલિડ અવસ્થામાં, જ્યારે બંને પ્રક્રિયા છે વાયુ અવસ્થામાં હશે. વનસ્પતિક તેલનું હાઇડ્રોજનેશન પ્રક્રિયામાં તો કે લિક્વિડ હશે H2 ગેસ, અને નિકલ જે ઉદ્દીપક વાપરે નિકલ એ સોલિડ અવસ્થામાં હશે, જેમાંથી વનસ્પતિ. તો પ્રક્રિયક અને ઉદ્દીપકની બંનેની અવસ્થા અલગ અલગ ભિન્ન છે. પ્રક્રિયક લિક્વિડ છે અને ગેસ, અને જ્યારે સોલિડ ઉદ્દીપક એ સોલિડ અવસ્થામાં એટલે ઘન અવસ્થામાં છે. સોનાની સપાટી પર HI નું વિઘટન, તો HI નું વિઘટન એ પણ વિસમાંગ ઉદ્દીપક. પછી નાઇટ્રસ પ્લેટિનમની સપાટી પર હાસ્ય વાયુ